नमस्कार प्यारे दोस्तों, धोरण 11 फिजिक्स चैप्टर 4 में आज नव टॉपिक लेने अपने आया छे प्रक्षिप्त गति। बराबर ध्यान थी सांभळजो, आज नो टॉपिक छे आपनो प्रक्षिप्त गति। प्रक्षिप्त गति प्रोजेक्टाइल मोशन। ध्यान थी सांभळजो, एक भणे आपने सुरेख गति, सुरेख गति, सुरेख पथ पर गति। एक आपने टॉपिक लीधो तो समतल में गति, कई आगळना लेक्चर में चैप्टर नु नाम समतल में गति छे, पण एमाय टॉपिक हतो आपनो समतल में गति। आज नो टॉपिक छे आपनो प्रक्षिप्त गति। आनाथी कई आगळ जईए, आनु थोड़ो हुं तमने माहिती आपी दऊं। सुरेख गति में आपणे शुं भण्या हता, क गति एक्स अक्ष ऊपर थती होय अने क गति वाय अक्ष ऊपर थती होय। मात्र एक ज अक्ष ऊपर थती गति ने आपणे शुं कह्युं तो सुरेख पथ पर गति कह्युं। जे गति नी अंदर एक्स अने वाय बंने घटको होय, एटले एक्स अने वाय जेना वेगमां, जेना स्थानांतरमां, जेना अंतरमां एक्स अने वाय बंने घटको होय, एक्स अने वाय नी वच्चे जे गति थती होय एने आपणे समतलमां गति कह्युं। ए हती तो सुरेख ज, समतलमां सुरेख, पाछी समतलमां गति भण्या, ए हती तो सुरेख ज, पण ए समतलमां सुरेख हती। तो चेप्टर 3 માં સુરેખ ગતિ ભણતા હતા, ચેપ્ટર 4 માં આપણે એક્સ અને વાય ની વચ્ચે અને બે ઘટકો હોય એવી ગતિ ભણ્યા હતા। આજનો ટોપિક છે પ્રક્ષિપ્ત ગતિ। એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ થી અને શીખવા માટે બહુ મહત્વનો ટોપિક છે મારા મતે મિત્રો, બરાબર અને ધ્યાનથી સાંભળજો। ઓકે ચાલ, તો પહેલા બેઝિક માહિતી બધી મેળવી લો, પછી આપણે એને લખીશું લખાણ। તો આ એક્સ અક્ષ, આ વાય અક્ષ। धारो कि तब पदार्थ ने आम फेंको, कोई पदार्थ ने कोई वेग थी फेंको, सपोज वी जीरो वेग थी। एक्स अक्ष साथे धारो कि थीटा जेटला खूणे तब पदार्थ ने फेंको, आ पदार्थ ने फेंको छो, ते पदार्थ आम गति कर्याज करशे, कर्याज करशे, क्यों सुधी करता वो ना करे, स्वाभाविक छे गुरुत्वाकर्षण बल छे। चलो ये आकृति ने छोड़ो, आपणे थोड़ा आ बाजू आवी जईए। धारो के कोई पदार्थ ने आम आपणे गति करावी छे थीटा जेटला खूणे, तो आ पदार्थ ने आ रीते हवे थोड़ो रफमां समझी लईए, कोई पदार्थ ने आम फेंकवामां आवे तो आम गति नथी कर्या करवानो, क्यां सुधी गति करशे, तमे कहो ना ज करे ने, गुरुत्वाकर्षणना कारणे नीचे पड़शे, तो पछी शुं थशे, तो के अमुक अंतर सुधी जशे पछी पछी नीचे पड़शे। आम આવું થાય છે, તમે વ્યવહારમાં, તમે ધારો કે કોઈ બોલ, કોઈ ફૂટબોલની વાત કરીએ, ધારો કે કોઈ ખેલાડી છે મેદાનની અંદર રમી રહ્યો છે અને ફૂટબોલને લાત મારી, તો ફૂટબોલ આમ ગયો પછી સીધો નીચે પડ્યો। તમે ક્રિકેટમાં કોઈ ફટકો મારે છે ક્રિકેટમાં, તો કે બોલ હતો એ અહીંથી ફટકો માર્યો, તો કે ક્રિકેટનો બોલ આમ ગયો પછી નીચે પડ્યો, આવી રીતે થાય છે ના? આમ નથી થતું મિત્રો, આ બધી પરિસ્થિતિ જે આપણે લખી એ ખોટી છે। તો કે શું થાય છે, तो पदार्थ ने जारे आ रीते ऊर्ध्व दिशा में फेंकवामां आवे छे त्यारे पदार्थ अमुक अंतर कापी सीधो नीचे नथी पड़तो, ए पदार्थ आवी रीते गति करे छे। भले आम तमे फेंक्यो, आम फेंक्यो, गति करतो करतो महत्तम ऊंचाई पहोंचशे, महत्तम ऊंचाई पर नीचे पड़वानुं चालू करे, नीचे पड़े सीधो अहीं नहीं आवे, आम गयो पण अहींथी पछी आम गति करतो करतो नीचे पड़शे। आवी जे गति थाय छे એને પ્રક્ષિપ્ત ગતિ કહે છે। શું કહે છે? તો આવી રીતની જે ગતિ, પેલા ઉપર ઊંચાઈ પ્રાપ્ત કર્યા જ કરે, મહત્તમ ઊંચાઈ પહોંચે, પણ જેવા માર્ગે ઉપર ચડ્યો એવા જ માર્ગે નીચે પડે। વ્યવહારમાં આવી રીતે ક્રિકેટનો બોલ હોય, ફૂટબોલ હોય, કોઈ પથ્થર ફેંકવામાં આવે, કોઈ પણ પદાર્થને આ રીતે ફેંકવામાં આવે તો એ આવી રીતે જે ગતિ કરે છે આવા માર્ગે, હું કોઈ ટેકનિકલ વર્ડ્સ નથી બોલતો, આવા માર્ગનું નામ પણ મેં નથી આપ્યું, ક્યારે કયો વેગ બદલાશે, વધશે, ઘટશે, અચળ રહેશે, ક્યાં પ્રવેગ હશે નહીં, કોઈ ટેકનિકલ વર્ડ્સ મેં અહીંયા કહ્યો નથી તમને, મેં ખાલી તમને ઉદાહરણથી સમજાવ્યું કે વ્યવહારમાં જે આવી આપણે ગતિઓ જોઈએ જોઈએ રે, આ બધી જે ગતિ છે પ્રક્ષિપ્ત ગતિ છે મિત્રો। હવે ધ્યાનથી સાંભળજો, તો અહીંયા ફેંકવામાં આવેલો પદાર્થ અહીંયા અમુક ઊંચાઈ સુધી જશે, પછી પાછો પોતે સીધો આમ નીચે આવશે, ભાઈ આ રીતે અમુક ઊંચાઈએ પહોંચી પછી એ પોતે શું આવે છે, નીચે આવે છે,
ओके तो आने अंदर आउट थायो क्या पहली बात है तो तमें कितना वेग थी फेंक लो वी जीरो वेग थी अब एक बीजो कॉन्सेप्ट है मित्रों बराबर ध्यान थी सामने गमे थे तुमने बार में दौड़ में बार बार काम लाग से तमें आप पृथ्वी सपाटी से आपने मतलब आज सपाटी से आ सपाटी पर चलता हो ये ना अपने तो अपने गुरुत्वाकर्षण बल नहीं असर कर दो आपने धारो के 5 किलोमीटर चालिया थाकी गया तो ये थाक लागो काहे करो पड़ियो क्या बलना विरोध करो पड़ियो गुरुत्वाकर्षण नड़ियो ना गुरुत्वाकर्षण तो पृथ्वी में गुरुत्वाकर्षण आ बाजू लागे तो गुरुत्वाकर्षण क्या रे नड़े तमे ऊपर चढ़ो ना तमे जो 5 किलोमीटर चाली सको 5 किलोमीटर ऊपर चढ़वू हो ने तो बहु कठिन काम थे 5 किलोमीटर चढ़वू एटले अर्धो माउंट एवरेस्ट थी गयो अर्धु केम हाँ अर्धु 8848 मीटर ले 4-5 किलोमीटर तो माउंट एवरेस्ट ना अर्धा करता वधारे थी गयो तो 5 किलोमीटर ऊपर चढ़ो तक केम के तो ऊपर चढ़ो जो तो सीधू तमने गुरुत्वाकर्षण जे खेचतो तू एनो ओवरटेक करीन तमारे ऊपर चढ़ो पड़े तो गुरुत्वाकर्षण नो विरोध कर्यो पर तमे चालो छो एमां तमने कोई गुरुत्वाकर्षण नथी नड़तो चाली शकाय एमां कयुं बळ नड़े छे तो के एमां तमने घर्षण बळ नड़े छे એટલે તમે કોઈ બળના વિરોધમાં કાર્ય કરો તો જ તમારે ત્યાં એનો વિરોધ કરવો પડે એની અસર થાય લંબ રૂપે ગતિ બળને લંબ રૂપે ગતિ કરો ત્યાં સુધી એની કોઈ અસર તમને જોવા મળતી નથી આ વાત મારે તમને કેવી સમજાઈ ગઈ છે બાકી લેક્ચરને રિવાઇઝ કરીને સાંભળતા રહેજો હવે આ પ્રક્ષિપ્ત ગતિમાં ઉઠાય પહેલા આપણે થિયરીની પ્રોપર આકૃતિ ડ્રો કરી રાખે એ હું રફમાં તમને સમજાવું V0 વેગથી થીટા જેટલા ખૂણે પદાર્થને ફેંક્યો આ બાજુ ફેરજો તો આ વેગમાં બે ઘટકો છે કયા કયા તો કે x દિશામાં v0 cos થીટા અને અહીંયા v0 sin થીટા બે ઘટક છે હવે બને છે એવું કે v0 cos થીટા એ આ પદાર્થને એમ કહે છે ભઈ તું આમ x દિશામાં ચાલ આ બાજુ ચાલ y દિશાનો વેગ કહે છે તું ઉપર ચાલ એટલે બંનેનું માનીને આમ ચાલ્યા કરે છે વચ્ચે ઓકે ધ્યાનથી સાંભળો પણ આ દિશાનો જે વેગ છે અહીંયા આપણે હવાના અવરોધને અવગણીએ છીએ મિત્રો હવાના અવરોધને એટલે તો હવાનો અવરોધ આવે પણ આપણે અહીંયા માત્ર ગુરુત્વાકર્ષણને ધ્યાનમાં લઈએ હવાના અવરોધને અવગણી દઈએ જે કંઈ લાગે અહીંયા તમે પદાર્થને ફેંકો છો તે ધીમે ધીમે આ વેગ કહે છે ભાઈ તું આ બાજુ ગતિ કર V0 sin થીટા કહે છે તું ઉપર આવે એટલે વચ્ચે ક્યાં ગતિ કરે છે પણ તમે જોજો કે આ દિશાનો V0 cos થીટા જે x દિશાનો વેગ છે જેને આપણે સમક્ષિતિત દિશાનો પણ કહીશું સમક્ષિતિત દિશા પૃથ્વીની સપાટીની સીધી દિશા એટલે સમક્ષિતિત પણ કહેવાય તો જે સમક્ષિતિત દિશાનો એટલે કે x દિશાનો વેગ જે છે એ અચળ રહેશે કેમ અરે ભાઈ એને ગુરુત્વ પ્રવેગ નડતો નથી મતલબ ગુરુત્વાકર્ષણ બળ નડતો નથી કારણ કે ગુરુત્વાકર્ષણ બળ તો નીચે તરફ લાગે આ વેગ એ તો આ બાજુ ગતિ કરે છે ગુરુત્વાકર્ષણ નીચે લાગે એટલે એની કોઈ અસર થતી નથી પણ આ વેગ જે છે તે એ વેગ તો ઉપર છે તો ગુરુત્વાકર્ષણ બળ એનો વિરોધ કરશે તો અહીંયા x દિશાનો વેગ અચળ રહેશે અને y દિશાનો વેગ છે સતત ઘટતો રહેશે અને ઘટશે એટલે એમાં પ્રવેગ આવશે અને એ કેટલો પ્રવેગ આવશે તો કે ગુરુત્વ પ્રવેગ g જેટલો પ્રવેગ એમાં નડે છે આ વેગમાં g જેટલા પ્રવેગથી સતત કન્ટિન્યુ એની અંદર ઘટાડો થશે જ્યારે v0 cos થીટા વેગ એ અચળ રહેશે તો આને પ્રક્ષિપ ગતિની વ્યાખ્યા જ આવી છે લખ્યું લખી દેજો જે ગતિમાં સમક્ષિતિજ દિશાનો વેગ અચળ રહે અને ઉર્ધ્વ દિશાના વેગમાં ગુરુત્વ પ્રવેગ g જેટલો પ્રવેગ ગુરુત્વ પ્રવેગ g અવરોધ હોય ધ્યાનથી સાંભળ ફરીથી લખી લો જે ગતિમાં સમક્ષિતિજ દિશાનો વેગ અચળ રહેતો હોય અને ઉર્ધ્વ દિશાના વેગમાં g જેટલો પ્રતિ પ્રવેગ હોય કારણ કે વેગમાં વધારો નહીં થાય ઘટાડો થશે એટલે પ્રતિ વેગ મેં થોડી સરળ વ્યાખ્યા લખી g જેટલો ગુરુત્વ પ્રવેગ g જેટલો પ્રતિ પ્રવેગ હોય આવી ગતિને પ્રક્ષિપ્ત ગતિ કહે છે ચાલો આ વ્યાખ્યા થઈ ગઈ હવે હું લખાણ આગળ લખીશ બરાબર ને પ્રક્ષિપ્ત ગતિની વ્યાખ્યા તમને મેં લખાવી દીધી થોડા હવે આપણે સૂત્રોની વાતો કરીએ લખીએ અહીંયા થોડું એક્ઝામ્પલ માટે કામ લાગશે મિત્રો બરાબર ધ્યાનથી સાંભળતા રહેજો ચાલો તો પ્રક્ષિપ્ત ગતિની વ્યાખ્યા તમે ટાંકી લીધી હવે હું કહું છું આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક
पदार्थ ने प्रारंभ में एक्स अक्ष साथे थीटा कोणे वी जीरो वेग थी फेंकवामां आवेल छे। ओके, चालो तेना बे घटक मळे छे। आ वेगना बे घटक मळे छे। एक અહીં આપણે સંક્ષિતિ છે ને હું અહીં x કહી દઉં, સંક્ષિતિ જ આમ તો સંક્ષિતિ કહે, પણ સંક્ષિતિ દિશાની અક્ષને મેં x કહી દીધી છે। x ઘટક v0, x ઘટક તો એનું શું કહું, વેગનો x ઘટક એટલે એનું શું કહી છું, x દિશાનો। ઓકે ચાલો ધ્યાનથી સાંભળજો, પ્રારંભમાં તમારો વેગ v0 તમે આ બાજુ થીટા ખૂણ છે તો એ કેટલો થશે ભાઈ, x દિશાનો વેગ v0 cos थीटा। એટલે યાદ છે ને, કોઈ પણ ઘટકને cos थीटा જોડો એટલે એ દિશામાં તમને વેગ મળે। અને v0y તો v0 sin थीटा। બના ક્યારે, પ્રારંભમાં, શરૂઆતમાં આટલો વેગ હતો, પછી નથી રહેતો, પછી તો શરૂઆતમાં હતો, પછી તો તમારો x દિશામાં ચાલ રહેશે, y દિશાનો સતત બદલાતો રહેશે મિત્ર, શરૂઆતમાં વાત છે। પ્રારંભમાં આ વેગના બે ઘટક મળે છે। ઓકે ચાલો હવે ધ્યાનથી સાંભળો, પણ અહીં v0x એ અચળ રહે છે અને y દિશાનો વેગ સતત ઘટે છે। ચાલ એ ઘટશે તેમાં માઇનસ g જેટલો પ્રવેગ છે, જો g જેટલો પ્રતિપ્રવેગ, માઇનસ g જેટલો પ્રવેગ છે। હવે ધ્યાનથી સાંભળજો, હવે t સમય પછી આ આપણે બધી પ્રારંભમાં વાત કરી, હવે પ્રારંભમાં કાપેલું સ્થાનાંતર તો કેટલું, પ્રારંભમાં કાપેલું સ્થાનાંતર x0 બરાબર 0, y0 બરાબર 0, પ્રારંભમાં સ્થાનાંતર, અરે ભાઈ પ્રારંભ ઉગમ બિંદુ આગળ છે તો x દિશામાં કાપેલું અંતર કેટલું, x0 બરાબર 0, y દિશામાં કાપેલું અંતર y0 કેટલું 0। હવે ધ્યાનથી સાંભળ, હવે t સમય આ તો આપણે શરૂઆત પ્રારંભ એક તબક્કાથી સમજો, આ કે જે કઈ પ્રક્ષેપ ગતિ છે એને આપણે પ્રારંભમાં ભણી ચૂક્યા, પ્રારંભમાં આટલો વેગ, x દિશામાં આટલો, y દિશામાં આટલો, પ્રારંભમાં કાપેલું અંતર। હવે જે ચર્ચા થઈ તે t સમય પછીની ચર્ચા ચાલુ કરીએ મિત્રો, ધ્યાનથી સાંભળતા રહેજો। v0 cos theta v0 sin theta। ચાલો હવે હવે t સમયમાં x અને y દિશામાં ચાલો કામ કરો, મેં વેગની વાત કરી છે તો પહેલા હું વેગની ચર્ચા કરી દઉં મિત્રો, પછી આપણે અંતર સ્થાનાંતર તરફથી, પ્રારંભમાં વેગ આટલો છે, હવે ધ્યાનથી સાંભળજો t સમય પછી x અને y દિશાનો વેગ v0x અથવા vx કહીશું ના, તો 0, હા x જ કહીશું, 0 તો પ્રારંભમાં, એ સમયે x દિશાનો વેગ vx બરાબર કેટલો, તો કે એ તો અચળ જ રહેશે, કેમ બદલાય છે, પાછો યાદ કરાવું શું કામ અચળ રહેશે, એ x દિશામાં છે, ગુરુત્વાકર્ષણ બળ, હવે થોડી આકૃતિનો ચિત્ર જો, ગુરુત્વાકર્ષણ બળ એ તો આ બાજુ નડે છે, પેલો x દિશાનો વેગ જ આ બાજુ હોય તો ગુરુત્વાકર્ષણ નડે જ શું કામ ભાઈ, કોઈનો વિરોધ ના કરો તો તમને શું કામ કોઈ નડે, તો આ થયો v0 cos theta।
અને VY એટલે કે T સમય પછીનો Y દિશામાં વેગ V0 sin θ t માઈનસ GT. એક કામ કરો, નંબર કહીએ ને, એક નંબર કહીએ, એક કામ કરો, આ બે ને ભેગું કરી સમીકરણ એક કહી દો, આને બે કહી દો, આને ત્રણ કહી દો, ચાલો. તો કશે આ તો તમે કઈ અચળ રહે, આમાં કઈ ખબર ના પડી, ચલો ખબર પાડીએ ના પડી હોય તો તમને યાદ કરો વેગનું સૂત્ર, જ્યાં જ્યાં અચળ પ્રયોગી ગતિના સમીકરણ, તો ટી સમય પછીનો વેગ v બરાબર v0 + at, જે રફમાં સમજાવું સમજતા જજો મિત્રો, ચલો થોડું જગ્યા રાખો એટલે આપણને ખ્યાલ આવે. અચળ પ્રવેગી ગતિનું સમીકરણ છે v બરાબર v0 + at. તો જો v0 એટલે પ્રારંભિક વેગ, ભાઈ કઈ દિશાની વાત થઈ રહી છે, y દિશાની. y દિશામાં પ્રારંભિક વેગ કેટલો, v0 sin θ, ચલો v0 sin θ, ઓકે t સોરી ભૂલ થઈ ગઈ, v બરાબર v0 + at, તો v બરાબર v0 v0 sin θ at, a એટલે પ્રવેગ, કેટલો પ્રવેગ છે, માઇનસ c, કારણ કે પ્રતિપ્રવેગ છે t, તો આ થયો y દિશાનો t સમય પછી વેગ. હવે t સમયમાં હવે કાપેલા સ્થાનાંતરની વાત કરી, પ્રારંભમાં તો x અને y દિશામાં કાપેલું સ્થાનાંતર કેટલું, x0 અને y0. હવે t સમયમાં કાપેલું અંતર, હવે t સમયમાં x અને y દિશામાં કાપેલું અંતર x બરાબર v0, સોરી હા v0 cos θ into t, આને નંબર કહી દો મિત્રો ચાર, ચાર નંબર ક્યાંથી આવ્યું, ચલો યાદ કરો, અંતર બરાબર શું થાય, તો કે અંતર બરાબર વેગ ગુણ્યા સમય. ક્યાંથી આવ્યું, વેગ બરાબર અંતર, એટલે આપણે અંતર સ્થાનાંતરના સંદર્ભમાં લઈએ, વેગ બરાબર અંતર ભાગ્યા સમય, તો અંતર બરાબર વેગ ગુણ્યા સમય. તો શરૂઆતમાં અહીંયા કઈ દિશાની વાત થઈ રહી છે, x દિશાની, x દિશામાં વેગ કેટલો, તો કે v0 cos θ, તો વેગ ગુણ્યા સમય, x દિશામાં કાપેલું સ્થાનાંતર. તમે કહો સર અહીંયા તો આપણે પેલા આ સૂત્ર નહીં લેવાના અંતર માટે d, અરે ભાઈ શું કામ લેવા પડે, પ્રવેગ જ નથી તો, એ તો અચળ પ્રવેગી ગતિના સમીકરણો, જે બાજુ પ્રવેગ હોય એના બાજુ એ સૂત્ર લાગશે, જ્યાં પ્રવેગ જ નથી ત્યાં વેગ બરાબર અંતર ભાગ્યા સમય, અંતર બરાબર વેગ ગુણ્યા સમય. બસ વાત પૂરી, ખેલ ખતમ. હવે કઈ બાજુની વાત કરીએ ભાઈ, વાય દિશાની વાત કરવી છે, વાય દિશામાં કાપેલું અંતર, તો કે એમાં સૂત્ર, હવે એમાં પ્રવેગ છે પાછો v0 sin θ into t minus 1 half gt square, આને 5 નંબરનું સમીકરણ કહી દો. ક્યાંથી યાદ કરો, d બરાબર v0t plus 1 half at square, d બરાબર v0t, v0 એટલે v0 sin θ into t plus 1 half at square, એટલે કે minus 1 half gt square, કારણ કે a ની જગ્યાએ minus c લેવા, કોઈ શક, ઓકે ચાલો તો આગળ જઈએ. હવે થોડું આટલું હટાવી દઉં મિત્રો, રફ કામ કરીએ પણ હટાવી લઈએ, થોડું કામ લાગે ને જગ્યા આપવાની. ભાઈ આટલા સુધી જે લખાણ લખ્યું છે એને હું હટાવી દઉં છું મિત્રો, યાદ રાખજો બધા સૂત્રો, કારણ કે બહુ સૂત્રો નથી પણ ખાલી કોન્સેપ્ટ છે, એટલે તમને ખબર હોવી જોઈએ કે આ પ્રક્ષિપ ગતિમાં વાય દિશામાં ટી સમયમાં કાપેલું અંતર આ રીતે નક્કી કરાય, એક્સ દિશામાં અંતર, તમે આને સૂત્ર માનો તો સૂત્ર, કોન્સેપ્ટ માનો તો કોન્સેપ્ટ રીતે આવી, બરાબર, કારણ કે કોઈ નવા સૂત્ર નથી, અચળ પ્રવેગી ગતિના સમીકરણોમાં કિંમત મૂકેલી છે, એટલે નવું કોઈ સૂત્ર નથી, એટલે આમ કોન્સેપ્ટ કહી શકાય, અને તમે સૂત્રના સંદર્ભમાં લેતા હો તો સૂત્ર માનો, જે પણ આ યાદ હોવું જોઈએ મિત્રો, કારણ કે તમને એમસીક્યુ અને એક્ઝામ્પલ સોલ્વ કરવામાં આ સૂત્રો બહુ જ મહત્વના છે. તો અને સોરી નીટ આપો કે કોઈ એક્ઝામ આપો, નીટ આપો, જી આપો, કંઈ પણ આપો, આ બધા સૂત્રો બહુ મહત્વના રહેતા હોય છે.
तो ध्यान दिशा प्रक्षेप गति बहुत अगत्य नो टॉपिक छे आपना माटे। हवे आपणे शुं करवुं छे, आ जे मार्ग जे छे आपणे कहुं के एक्स दिशानो वेग अचल रहे छे, वाय दिशानो वेग सतत बदलाय छे, तो भाई आ रीते गति करे छे, आम गति करी अने पोते पाछो आवे छे, आवी रीते गति करीने। तो आवी रीते गति करीने आवतो होय तो एनो मार्ग आ टाइपनो बने छे, तो आ मार्गनुं नाम शुं? सुरेख तो छे, वर्तुळाकार नथी, अर्धवर्तुळाकार ने तमे को अर्धवर्तुळाकार तो एवुं नथी, तो एनो मार्ग नथी करवो। हवे थोड़ुं मेथेमेटिक्स वाळा जो होय मित्रो, અને જે લોકો પરવલય ઉપવલય ભણ્યા હોય ને, ભણ્યા હોય મારા ખ્યાલથી હજુ સુધી 11માં માં તમને, તમારે કોઈ પણ નો માર્ગ નક્કી કરવો હોય તો દરેકના સમીકરણ હોય છે। ધારો કે તમને ખબર છે કે y બરાબર mx વત્તા c, અથવા તો આવું સૂત્ર હોય ax by c બરાબર 0, એટલે કે જેમાં x ની એક ઘાત અને y ની એક ઘાત, આગળ કંઈક સહગુણક હોય, તો આવું જો સમીકરણ કોઈને મળતું હોય, કોઈના માર્ગનું એક્સ અને વાય ની વચ્ચે કોઈ પણ પદાર્થની ગતિ થતી હોય, એમાં એને એક્સ દિશામાં કાપેલો માર્ગ અને વાય દિશામાં કાપેલો માર્ગનું આવું સમીકરણ મળતું હોય, તેનો મતલબ એને સુરેખ માર્ગે ગતિ કરી છે। દરેકના સૂત્ર હોય, કારણ કે રેખાનું સમીકરણ છે, શેનું સમીકરણ છે મિત્રો? રેખાનું। દરેકનું સમીકરણ આવતું હોય એક્સ સ્ક્વેર બીવાય સ્ક્વેર સી એક્સ ડીવાય प्लस जी इक्वल टू जीरो, એટલે કે x નો વર્ગ આવે, y નો વર્ગ આવે, પછી એક x આવે, એક y આવે, આગળ માઇનસ પ્લસ હોય શકે કોઈ પણ, આવી રીતનું હોય તો એ વર્તુળનું સમીકરણ। આમ દરેકના સમીકરણો નક્કી કરેલા છે મિત્રો મેથેમેટિકલી, આ તો મારો સબ્જેક્ટ, મને ઇન્ટરેસ્ટ છે મેથ્સમાં, એટલે મને આ બધું યાદ છે। તો હવે આપણે આનો માર્ગ કેવો છે નક્કી કરવું હોય તો હવે તમે ઇન્સર્ટ સમજી ગયા છો, x અને y વચ્ચેનો સંબંધ મને ખબર હોવી જોઈએ મિત્રો। चलो हम एक्स वाय वच्चे नो संबंध अपने खबर हो, तो आ एक्स ना समीकरण में वाय लावो पड़े, अथवा वाय ना समीकरण में एक्स लावो पड़े, तो तुम्हें को बहुत कठिन काम छे। जो हम एक्स में कठिन, सॉरी एक्स में वाय लावो हो तो कठिन काम छे, कारण के आनो सूत्र बहुत नानो छे, आमा तमे एवी कोनी किंमत मूको जेमो वाय आवे, शक्य नथी, पण वाय में एक्स लावो ईजी छे। क्या तो के जो अहीं x માં તમે જો કે અહીંયા ડાયરેક્ટ તો કોઈ x છે નહીં, નહીતર x ની કિંમત મૂકી દીધી v0 cos θ cos θ એવું હોય છે, એક કામ કરો t છે ને t, તો કે t બરાબર x upon v0 cos θ, તો અહીંયા t છે, અહીંયા પણ t છે, t ની જગ્યાએ કિંમતો મૂકી દો, y માં x આવી જશે, તો x અને y વચ્ચેનો સંબંધ ધરાવતો આપણને સમીકરણ મળશે। ધેન આફ્ટર કમ્પ્લીટિંગ ધીસ ફોર્મ્યુલા वी कैन कंक्लूड, वी कैन डिसाइड द पाथ ऑफ द पार्टिकल। ओके, द वैल्यू ऑफ टी इन द फॉर्मूला ऑफ वाई, चलो तो दिया ना, तो समीकरण चार पर थी, समीकरण चार पर थी t बराबर x अपॉन v जीरो cos थीटा कीमत समीकरण पांचमा मुक्ता। चलो तेथी y बराबर, तो t की कीमत आपने मुकी दो, y बराबर v0 sin theta into t, t बोले तो x upon v0 cos theta minus 1 by 2 g t square, t એટલે જો x square v0 cos square theta, v0 cancel, sin theta upon cos theta into tan theta x minus 1 by 2 g upon, एक काम करो, शॉर्ट फॉर्म देखो कर लिख के बोला हम लोग चित्र बनाने करता,
ભાઈ ખ્યાલ આવી ગયો છે તમે હું શું કરી રહ્યો છું અહીંયા કિંમત મૂકી રહ્યો છું v0 sin થીટા t ની જગ્યાએ મેં મૂકી દીધી કિંમત જે મૂકવા ની x / હવે 1/2 gt² તો 1/2 એટલે એ તો એનો આવી જશે તો હવે આ t² ની જગ્યાએ કિંમત કેટલી મૂકવાની રહી તો આટલી મૂકવાની રહી ભાઈ તો g/2 સોરી કિંમત તો મૂકાઈ ગઈ સાદ રૂપ આપવાનું છે ચાલો મારું ધારો ધ્યાન મિત્રો કી દીધું ચાલો ધ્યાન સાંભળ પર કિંમત તો મૂકાઈ ગઈ ખબર ના પડી હોય તો 1/2 જી તો છે અને ટી ની જગ્યાએ કિંમત મૂકી દીધી સાદરૂપ આપીએ છે v0 કેન્સલ સાઈન થીટા પર cos થીટા tan થીટા x હવે અહીંયા તમારો gx² બસ તો સમીકરણ હવે આપણું મળી ગયું છે ખાલી એક સ્ટેપ લખી દઈએ છે કિનો એક સમીકરણનું તો g² / 2 v0² cos² થીટા નો સ્ક્વેર અને એક નામકરણ કરી દઈએ ને 5 સુધી આયા છે તો 6 નંબર નું સમીકરણ મિત્રો ચાલો તો આ મળ્યું તમને y નું સમીકરણ હવે ધ્યાનથી સાંભળો આ તો હટાવી દઈશ ને તો રાયતું જે ફેલાઈ ગયું છે હટાવી દઉં કે તમને થોડું સમીકરણ સ્પષ્ટ થોડું નજરમાં આવે ઓકે ચાલો ધ્યાનથી સાંભળજો મિત્રો હવે દરેકના એક સમીકરણ હોય છે તમને મેં કહ્યું કે x અને y વચ્ચેનું સમીકરણ મળે એમાં પાછું તમારું y અને x વચ્ચેનો એક તમે જે t ની કિંમત મૂકી ને એનો એક બીજો લોજિક છે કોઈ મને એમ કહે છે સર તમે આની અંદર કિંમત જે મૂકી હતી તો તમે જે v0 ની કિંમત મૂકી શકતા હતા કારણ કે તમને અહીંયા v0 બરાબર શું મળતું x / t cos થીટા તો તમે એવું મૂકી શકતા હતા એ સાચી વાત છે મિત્રો પણ v0 આપણો અચળ છે જ્યારે t આપણો ચલ છે તો એ ચલ પણ હટાવો તો માત્ર y અને x બે જ ચલ વચ્ચેનો આપણો સંબંધ રહ્યો માત્ર પ્યોર સ્થાનાંતર જ બાકી રહે છે એની વચ્ચેનો સંબંધ ધરાવતો આપણો આ સમીકરણ છે મિત્રો હવે આવું જો સમીકરણ હોય ને y બરાબર ax + bx² એટલે કે y બરાબર આ ટાઈપનું જો સમીકરણ તમારું આ તો ખરેખર આવું સમીકરણ પણ છે y બરાબર ax² એટલે કે એમાં x નો વર્ગ આવે ને એક y આવે તો આને તમારો એક y અને x નો સ્ક્વેર હોય તો અહીંયા થોડુંક જે છે એ અચળ મળે છે તો ટૂંકમાં આવો સંબંધ y બરાબર x નો વર્ગ હોય આગળ કઈ પદ હોય કે ના હોય તો ફરક નથી પડતો તો આ જે સમીકરણ છે એ પરવલય આકારનું છે પરવલય માર્ગનું સમીકરણ છે પરવલય જેને આપણે પેરાબોલા કહીએ છીએ પેરાબોલા પથ પરવલય સમીકરણ તો પરવલય હોય કે વસા હોય છે દેખાય છે હો ભાઈ તમે ધારો કે તમે આને કહો છો વર્તુળ આને કહો છો અર્ધ વર્તુળ આટલું જ હોય તો અર્ધ વર્તુળ આને કહેવાય લંબ વર્તુળ લંબગોળ આને તમે ચોરસ કહો છો આને તમે રેખા કહો છો એમ આવો માર્ગ હોય મિત્રો આવા માર્ગને આમ થી નામ આવતો હોય આમ ચાલી જતો હોય તો આવા માર્ગને તમે શું કહી શકો છો પરવલય કહેવાય છે શું કહેવાય છે પરવલય એવા ત્રણ વલયો આવતા છે પરવલય ઉપવલય અતિવલય આવા વલય છે તો આવા માર્ગને પરવલય કહે છે તો નીચે એક વાક્ય આપણે નોંધ કરીશું અહીંયા મિત્રો આ સમીકરણની નીચે ઉપરના સમીકરણ પર ઉપરનું સમીકરણ એવું લખજો ઉપરનું સમીકરણ પરવલયનું સમીકરણ છે તેથી કહી શકાય કે પ્રક્ષિપ્ત ગતિનો માર્ગ પરવલય આકારનો છે ચલો બહુ ડીપમાં તમને મેં કહાની કહી દીધી છે મિત્રો હવે એની ટાઈમ તમારો જે પદાર્થ જેમ ગતિ કરી રહ્યો છે તો એની ટાઈમે એક્સ દિશા સાથે કેટલો ખૂણો બનાવે ધારો કે અહીંયા થીટા જેટલો અહીંયા કેટલો બનાવે છે સોરી અહીંયા તમારી ગતિ આ બાજુ થઈ રહી છે તો એક્સ દિશા સાથેનો ખૂણો સતત બદલાતો જ હશે આ એક્સ દિશા સાથેનો ખૂણો સતત જે છે એ તમારો ખૂણો સતત બદલાતો જ હશે કારણ કે આનો દિશા બાજુ તો જો સતત તમારો x દિશા સાથેનો ખૂણો બદલાતો જાય તો કોઈ પણ બિંદુ આગળ કણની ગતિનો સમક્ષિતિજ સાથેનો કોણ tan થીટા બરાબર vy / vx કોઈ પણ સમય તમારો y ઘટક તમારા વેગનો
અને x ઘટક તો ઇટ રીમેન્સ કોન્સ્ટન્ટ ડઝ નોટ ડિપેન્ડ ઓન ટાઈમ તો એ તો અચળ જ રહેવાનો v0 cos થીટા તો vy sin થીટા કરો તો તમને એની ટાઈમ કોઈ પણ બિંદુ આગળ કણની ગતિનો x અક્ષ સાથેનો ખૂણો કેટલો છે એનો તમને આ સમીકરણ મળે છે તો આજે આપણે વાત કરી મિત્રો પ્રક્ષિપ્ત ગતિની આજની વાર્તાને અહીં વિરામ આપીએ છીએ मळीशुं मित्रों कई आम आग लैने घणो बधो जो आम समीकरणों मेळववाना छे खाली नाम कही राखू महत्तम ऊंचाई एटले शुं कुल उड्डयन कुल उड्डयन टाइम एटले शुं महत्तम ऊंचाई एटले शुं अर्ध उड्डयन टाइम एटले शुं अवधि एटले शुं ए बधाना सूत्रो नेक्स्ट लेक्चर में आपणे मेळवीशुं तो प्रक्षिप्त गतिनी आजे वात करी मळीए मित्रों नेक्स्ट लेक्चर में।